संजीवनी फर्स्ट चैनल को सब्सक्राइब करें, शेयर करें गाइडेड एंड टीचिंग बाय प्रोफेसर शिव गुप्ता, बने रहे इस वीडियो के साथ। वेलकम टू अवर यूट्यूब चैनल ज्ञान संजीवनी फर्स्ट। प्रिय विद्यार्थी मित्रों, तमारा बधानो स्वागत छे आ नवा वीडियो मा। आ वीडियो धोरण 12 माटे अने विषय नामाना मूल तत्वों माटे बनावेल छे। आ वीडियो मा तमने हूँ धोरण 12 ना सब्जेक्ट नामाना मूल तत्वों चेप्टर फर्स्ट एटले के भागीदारी विषय प्रवेश माटे हूँ तमने समझावीश। अमारो आजनो टॉपिक छे भागीदारी विषय प्रवेश नी प्रस्तावना। प्रस्तावना विषय मा हूँ तमने प्रस्तावना बतावना बतावाथी पहला हूँ तमने आ कुल गुण बताई दू छू। आ चेप्टर 100 माथी 4 मार्क्स ना क्वेश्चन आ चेप्टर माथी पूछावेल छे, जेमा विभाग ए मा 1 मार्क्स नो एक क्वेश्चन अने विभाग सी मा 3 मार्क्स नो एक क्वेश्चन तमने पूछाशे। प्रस्तावना थी शुरुआत करिए तो सौथी पहला भागीदारी कायदो। भागीदारी कायदो ए 1932 मा एटले के 1932 मा आ कानून बनावेल छे। आ कानून में एक तमने एमसीक्यू क्वेश्चन पूछाई सके छे के क्यारे भागीदारी कायदो क्यारे अस्तित्व में आव्यो, एटले तमारा आंसर शुं थशे 1932। ए प्रमाणे तमने बुक में टेक्स्टबुक में एक क्वेश्चन पण पूछाई सके छे, भागीदारी एटले शुं। तो हूँ तमने आ टेबल में बतावानी कोशिश करूँ छूँ कि भागीदारी एटले शुं। तो भागीदारी कायदा 1932 अनुसार बे के बेथी वधारे व्यक्तियों वच्चेनो संबंध, जेमा बधा द्वारा के बधा वती कोई एक द्वारा शो चलावानो होय, धंधो चलावानो होय, अने धंधामांथी जे पण नफो थतो होय ए बधा लोको वहेंचवा माटे सहमत होय, तो एवा संबंधने अमे शुं कही शकीए, भागीदारी कही शकीए। दोस्तों, भागीदारी एटले शुं आ एक मार्क्स माटे इम्पोर्टेंट क्वेश्चन छे। हवे आपणे टेक्स्टबुक ना प्रमाणे भागीदारी ना लक्षणों विषे समझिए। भागीदारी ना लक्षणों अहीं 5 लक्षणों में लखेला छे, एमांथी 1-1 मार्क्स ना एमसीक्यू माटे वेरी इम्पोर्टेंट लक्षण छे। सौथी पहला करार द्वारा अस्तित्व, एटले भागीदारी क्यारे अस्तित्व में आवे, ज्यारे करार होय। करार बे प्रकारना होय छे, एक करार होय छे मौखिक अने बीजो करार होय छे लिखित। एमसीक्यू क्वेश्चन केवी रीतना पूछाय, केवी रीतना करार इच्छवा योग्य होय छे, तो तमने तमारो आंसर शुं थशे, लिखित करार इच्छवा योग्य। एटले तमे मौखिक करार थी पण भागीदारी अस्तित्वमां लावी शको छो, पण भविष्यमां थती डिस्प्यूट के पछी कोई पण अनबन होय तो एमां मौखिक करार क्यारे पण वेलिड गणातो नथी, एटले लिखित करार इच्छवा अने हिताव थई शके छे, जेथी लिखित करार करवो ए अनिवार्य नथी, इच्छवा योग्य एटले के बधा भागीदारों इच्छता होय तो लिखित करार करी शकाय। बीजो लक्षण नफानो उद्देश्य, कोई पण प्रकारनो धंधो आपणे मेक्सिमम वधारेमां वधारे नफा कमावानी इच्छाथी शुरू कराय छे, एटले भागीदारी पण नफानो उद्देश्य माटे शुरू कराय छे। त्रीजो पॉइंट ए एमसीक्यू माटे इम्पोर्टेंट, दरेक भागीदार बीजा भागीदार माटे एजेंट के प्रतिनिधि होय छे। प्रिय विद्यार्थी मित्रों, आ लाइन में तमने एक एमसीक्यू माटे इम्पोर्टेंट क्वेश्चन पूछी शकाय कि दरेक भागीदार बीजा भागीदार माटे शू कहवाय, तो दरेक भागीदार बीजा भागीदार माटे प्रतिनिधि कहवाय छे, के एक मैं बीजो शब्द पण लखेलो छे एजेंट वर्ड पर याद राखजो। चौथो पॉइंट ए सौथी महत्वनो पॉइंट छे, भागीदारोनी संख्या ए इम्पोर्टेंट पॉइंट छे, केम के एमां कन्फ्यूजन पण थई शकाय छे। विवरणमांथी मैं बे प्रकारना धंधा लखेलो छूं, सामान्य धंधा अने बैंकिंग धंधा। सामान्य धंधा एटले शुं, के जेमां बैंकिंगनुं कंई काम थतुं नथी, बैंकनुं कंई काम थतुं नथी ए सामान्य धंधो। सामान्य धंधोमां ओछामां ओछा केटला भागीदार होय, 2, अने वधारेमां वधारे केटला भागीदार होय, 50 भागीदार होय छे। एटले सामान्य धंधामां एमसीक्यू केवी रीतना पूछाय के भागीदारी पेढ़ीमां सामान्य धंधामां वधारेमां वधारे केटला भागीदारो होय शके छे, तो आंसर शुं आवशे, 50। अने बैंकिंग भागीदारो धंधो होय तो एमां वधारेमां वधारे केटला होय, 10 होय, ए कन्फ्यूजन वाळो छे, एटले शब्द ध्यानमां राखवानो કે સામાન્ય ધંધો છે કે બેન્કિંગ ધંધો છે। સામાન્ય ધંધો હોય તો વધારેમાં વધારે 50 અને બેન્કિંગ ધંધો હોય તો વધારેમાં વધારે 10 ભાગીદારો
થઈ શકે છે. પાંચમો પોઈન્ટ, પાંચમો લક્ષણ, દરેક ભાગીદારોની જવાબદારી અમર્યાદિત હોય છે. દરેક ભાગીદારોની એટલે ભાગીદારી પેઢીમાં જેટલા પણ ભાગીદારો હોય એ બધાની જવાબદારીઓ અમર્યાદિત એટલે કે અસીમિત હોય છે. અસીમિત અને અમર્યાદિત વિષય હું કઈ કહી શકું છું કે અસીમિત એટલે જ્યારે પણ પેઢીનો પેઢીની જવાબદારીઓ વધારે થઈ જાય તો ભાગીદારોને પોતાના નિજી સ્વામિત્વની માલિકીમાંથી પણ સંપત્તિમાંથી પણ મિલકતમાંથી પણ એમની જવાબદારીઓ ભોગવી પડે છે. ચાલો વિદ્યાર્થીઓ, હવે આપણે જોઈશું નેક્સ્ટ ટોપિક, ભાગીદારી કરારનામું. ભાગીદારી કરારનામું એટલે શું? ભાગીદારોએ જે કરારપત્ર રેડી કરે છે, જે એ લોકો લેખિત કરાર કરે છે, એ લેખિત કરારથી જે કોન્ટ્રાક્ટ રેડી થાય એ કોન્ટ્રાક્ટને, એ પત્રને કરારનામું કહેવાય, ભાગીદારી કરારનામું કહેવાય. ભાગીદારી કરારનામું ભાગીદારી પેઢીનું વહીવટી બંધારણ હોય છે. એમસીક્યુ માટે વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફોર વન માર્ક્સ, એક માર્ક્સ માટે તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે અહીંયા, કે ભાગીદારી કરારનામું ભાગીદારી પેઢી માટે શું કહેવાય? તો ભાગીદારી કરારનામું ભાગીદારી પેઢી માટે વહીવટી બંધારણ કહેવાય છે, વહીવટી બંધારણ થાય. હવે મિત્રો, વિદ્યાર્થી મિત્રો, હવે કરારનામામાં, ભાગીદારી કરારનામામાં કઈ કઈ વાતો બાબતોનું સ્પષ્ટીકરણ થાય એ અમે લોકો પોઈન્ટ વાઇઝ જોઈશું. ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થવાવાળી વાતો, સૌથી પહેલાં ધંધાનું નામ, ધંધાનો પ્રકાર અને ધંધાનું સ્થાન. ધંધાનું નામ શું છે? જેમ કે કોઈ પણ એક્સ વાય ઝેડ લિમિટેડ, એક્સ વાય ઝેડ પ્રાઇવેટ લિમિટેડ ઓર એની વન યુ કેન રાઇટ. ધંધાનો પ્રકાર, કયા પ્રકારનો ધંધો છે? ધંધો સર્વિસ સેક્ટરમાંથી છે, સેવા ભાવિ માટે છે, ઔદ્યોગિક ધંધો છે, કેવી રીતનો ધંધો છે એ પ્રકાર. અને ધંધાનું સ્થાન, ધંધાનું સ્થાન એટલે કે એનું એડ્રેસ. બીજી બાબતમાં ભાગીદારોનું નામ અને સરનામું, કેટલા ભાગીદારો છે એ બધા ભાગીદારોનું નામ અને સરનામું એ પણ ભાગીદારી કરારનામામાં લખાય છે. ત્રીજો પોઈન્ટ, મૂડી. મૂડી એટલે કયો ભાગીદાર કેટલી મૂડી લાવશે એ બધી બાબતો ભાગીદારી કરારનામામાં લખવામાં આવે છે. ફોર્થ પોઈન્ટ, મૂડી પર વ્યાજ, એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એમાંથી પણ એમસીક્યુ લખી શકાય. મૂડી પર વ્યાજ, જો વિદ્યાર્થી મિત્રો, મૂડી કેટલી લાવવાની છે એ બધું ભાગીદારી કરારનામામાં લખાય છે, પણ એની સાથે સાથે મૂડી, જે ભાગીદાર પેઢીને જે મૂડી આપે એ મૂડી પર વ્યાજ મળશે કે નથી મળવાનો, કે પછી મળશે તો કેટલા ટકા મળશે, એ બધી બાબતોનો કરારનામામાં, એ બધી બાબતોનો સમાવિષ્ટ થાય છે. જો કરારનામામાં મૂડી પર વ્યાજથી સંબંધિત કોઈ પણ સ્પષ્ટીકરણ કે સૂચનાઓ કે જોગવાઈ ના આપેલી હોય તો મૂડી પર વ્યાજ આપવાનું નથી, એ એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ છે. હું તમને આગળ એ પોઈન્ટ બતાવીશ. ફિફ્થ વન પોઈન્ટ છે ઉપાડ. ઉપાડ એટલે બધાને ખબર જ છે કે માલિક એટલે કે ભાગીદાર જે પેઢીમાંથી પોતાના નિજી ઉપયોગ માટે, અંગત ઉપયોગ માટે જે બધું લઈ જાય એને ઉપાડ કહેવાય. તો કયો ભાગીદાર કેટલો ઉપાડ કરશે વર્ષ દરમિયાન, એ બધી બાબતોનો સમાવિષ્ટ ભાગીદારી કરારનામામાં થાય છે. નેક્સ્ટ પોઈન્ટ છે ઉપાડ પર વ્યાજ. ઉપાડ પર વ્યાજ, જેમ કે મૂડી પર વ્યાજ હોય એવી રીતના ઉપાડ પર વ્યાજ પણ સેમ પોઈન્ટ છે આમાં. ઉપાડ પર વ્યાજ, જેવી રીતના ભાગીદારોએ ઉપાડ કર્યું તો ઉપાડ પર વ્યાજ એ લોકો ચૂકવશે, એટલે આમ પેઢીને ઉપાડ પર વ્યાજ વસૂલ કરવાનું હોય. તો કેટલા ટકા વસૂલ કરાય ને કેવી રીતના વસૂલ કરાશે એ બધી બાબતોની જોગવાઈ ભાગીદારી કરારનામામાં લખાય છે. સાતમો પોઈન્ટ છે ભાગીદારનો પગાર, મહેનતાણું કે કમિશન કે અથવા બોનસ. જો વિદ્યાર્થી મિત્રો, ભાગીદાર ભાગીદારી પેઢીમાં કામ કરે એટલે કામ કરવાના બદલમાં પગાર, મહેનતાણું કે કમિશન એને એક્સ્ટ્રા મળવું જોઈએ એવું હોય છે. પણ કેટલું પગાર મળશે, કેટલું મહેનતાણું મળશે, કે સેલ્સ પર કમિશન હોય કે કેવી રીતના કમિશન મળશે, એ બધાની જોગવાઈ ભાગીદારી કરારનામામાં લખાય છે. જો અહીંયા પણ એક નોટ આવશે કે જો ભાગીદારી કરારનામામાં આનું કોઈ પણ સ્પષ્ટીકરણ ના હોય, કોઈ પણ સૂચના ના હોય, ત્યારે કામ કરવા બદલ ભાગીદારને કોઈ પણ પ્રકારનો પગાર, મહેનતાણું કે કમિશન, બોનસ આપવાનું નથી. આઠમો પોઈન્ટ અહીંયા લખેલો છે નફા નુકસાનની વહેંચણી. નફા નુકસાનની વહેંચણી માટે ભાગીદારોએ, કોઈ પણ ભાગીદાર જો ભાગીદારી પેઢીમાં સમાવિષ્ટ થતા હોય તો એ લોકો બધા લોકો પ્રોફિટ મોટિવ એટલે લાભ કમાવાનો ઉદ્દેશ્ય,
तो नफा कमावाने उद्देश्य थी पेढ़ी चलावामां आवे छे। तो ए नफा के नुकसान पण थई शके छे, एनी वेचणी केवी रीतना करवानुं छे ए बधी बाबतोनो समावेश भागीदारी करारनामामां थाय छे। जो आनुं पण स्पष्टीकरण ना होय तो बधा भागीदारोए सरखा प्रमाणे सरखा हिस्से एने नफा के नुकसान भोगववुं पड़शे। 9 નંબરનો પોઈન્ટ છે ભાગીદારી પેઢીને ધીરે લોન પર વ્યાજ। કોઈક વખત એવું થાય કે પેઢીને વધારે નાણાંની જરૂર હોય તો વધારે નાણાંની જરૂર માટે ભાગીદારથી લોન ધીરેલ કરેલ છે, લોન લઈ શકે છે। તો લોન જ્યારે ભાગીદારથી લે તો એના ઉપર વ્યાજ પણ ગણાય, તો એ વ્યાજ કેવી રીતના આપવાનું છે, કેવી રીતના ચૂકવવાનું છે એ બધી બાબતોનો સમાવેશ भागीदारी करारनामामां थाय। जो कोईपण सूचनाओ ना पण होय तो पण भागीदार ने वार्षिक 6% नो व्याज आपणने आपवुं ज पड़शे। ए भागीदारी कायदा, जे भागीदारी कायदा 1932 छे 1932 ए नियमानुसार जो भागीदारे लोन धीरेल होय तो एना उपर वार्षिक 6% नो ब्याज आपवानुं ज पड़शे। जो करारनामामां कोईपण उल्लेख ना होय तो पण। 10મો પોઈન્ટ ભાગીદારનો પ્રવેશ અને નિવૃત્તિ। કેવી રીતના નવા ભાગીદારને પ્રવેશ આપવાનો હોય કે પછી જૂના ભાગીદાર નિવૃત્તિ લેવા માંગતા હોય એ બધાનો સમાવિષ્ટ પણ ભાગીદારી કરારનામામાં થાય છે, એ લખાણ ઉપર થાય છે। નેક્સ્ટ ટોપિક આપણો છે દોસ્તો કે જો કરારનામામાં કોઈપણ સૂચના કે કોઈપણ જોગવાઈ ના હોય તો કયા નોટ ધ્યાનમાં રાખવાનું। આ વેરી ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ આમાંથી બની શકે છે, કેમ કે આમાં જ કન્ફ્યુઝન થાય છે। તો જ્યારે કરારનામામાં કોઈપણ જોગવાઈ કે સૂચનાઓ ના આપેલી હોય ત્યારે કેવી રીતના ચલાવવાનું, તો સૌથી પહેલાં મૂડી પર વ્યાજ આપી શકાય નહીં। જ્યારે સૂચના ના હોય તો મૂડી પર વ્યાજ આપવાનું નથી, એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ। સેકન્ડ, ઉપાડ પર વ્યાજ વસૂલ કરી શકાય નહીં, એટલે ઉપાડ પર કોઈપણ પ્રકારનો વ્યાજ નહીં વસૂલ કરી શકાય। ત્રીજો, નફા નુકસાનની વહેંચણી સરખા પ્રમાણે થશે, સરખા પ્રમાણે સરખે હિસ્સે, એટલે બધાને એક ઇક્વલનું લાભ કે નુકસાન, નફા કે નુકસાન ભોગવવું પડશે। ચોથો પોઈન્ટ, પેઢીને ધીરેલ લોન પર ભાગીદારને વાર્ષિક 6% વ્યાજ ચૂકવવું પડશે। પાંચમો પોઈન્ટ, ભાગીદારને પેઢીમાં કામ કરવા બદલ કોઈપણ પ્રકારનો પગાર, મહેનતાણું, બોનસ કે કમિશન આપવું નહીં। જો ભાગીદાર કામ કરવા ઈચ્છતો હોય કે કામ કરતો પણ હોય પણ કરારનામામાં પગાર મહેનતાણું વિશે કોઈ પણ ઉલ્લેખ ના હોય તો એને કામ કરવા બદલ પગાર મહેનતાણું કે બોનસ આપવાનું નથી। ને છઠ્ઠો પોઈન્ટ, ભાગીદારે તેણે પેઢી વતી કરેલી વ્યાજબી ખર્ચ પેઢી પાસેથી વસૂલ કરવાનો પૂરો હક હોય છે। કેવી રીતે એવી પણ પરિસ્થિતિ બની શકે કે ભાગીદારે પેઢી વતી કોઈ ખર્ચ ચૂકવેલ હોય તો એ પેઢીથી પાછો લેવાનો એનો હક હોય છે। મિત્રો, આ જે 6 પોઈન્ટ છે, આ 6 પોઈન્ટથી એમસીક્યુ નીકળી શકાય। જેમ કે હું તમને 2-4 ક્વેશ્ચન તમને કરીને એકવાર બતાવી શકું છું કે જ્યારે એ, બી અને સી એવી રીતના 3 ભાગીદારો છે, એ 3 ભાગીદારોએ એક પેઢીનું આયોજન કર્યું ને એક પેઢીના આયોજન કરીને ભાગીદારી કરારનામામાં કોઈપણ સૂચના આપેલી નથી તો મૂડી પર કેટલા ટકા વ્યાજ આપવાનું રહેશે, તો આપણો આન્સર શું થશે, મૂડી પર 0% વ્યાજ, 0% વ્યાજ આપવાનું રહેશે, એટલે કે કોઈપણ વ્યાજ ચૂકવવાનું નથી। એવી જ રીતના તમને કન્ફ્યુઝન માટે કે પેઢીને ધીરેલ લોન પર ભાગીદારને કેટલા ટકા વ્યાજ ચૂકવવું પડશે, તો 6% ક્યારે આપવાનું છે, ધ્યાન રાખજો, મૂડી પર 0 નથી આપવાનું, ઉપાડ પર નથી આપવાનો, પણ જો પેઢીને ધીરેલ લોન હોય, ભાગીદારની લોન હોય, ત્યારે જ 6% વ્યાજ ચૂકવવું પડશે। વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક, આ વિડીયોનું આ ટોપિક અહીંયા અમે પૂરું કરીએ છીએ। આના પછી તમને હું મૂડી ખાતાની પદ્ધતિ એ બધા વિષય ઉપર તમને બીજો વિડીયો આપીશ। જો તમને આ વિડીયો સારું લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો, ને જો અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ।